નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મોલીના નામ તરીયામાં સુખે વિદ્યાર્થીની યુટ્યુબ ચેનલમાં આપનું આજે સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 વિષય ગણિતમાં આગળના લેક્ચરમાં આપણે રોમન સંખ્યાના નિયમો જોયા. હવે એ નિયમોનો ઉપયોગ કરીને આપણે સંખ્યાઓને રોમન અંકમાં ફેરવવાના છે, રોમન સંખ્યાઓ બનાવવાની છે. તો આપણે અહીંયા કી જોઈ લઈએ એક્ઝામ્પલ, એટલે આપણે તકલીફ ના પડે. પહેલું એક્ઝામ્પલ છે જોઈએ 69 જે છે 69 છે એને આપણે રોમન અંકમાં કઈ રીતે લખી શકાય છે. તો કે 69 જે છે કઈ રીતે બને છે, તો કે એના ભાગ પાડી દઈએ. તો કે 60 પ્લસ 9 કરતા 69 બને છે. સૌપ્રથમ તો કોઈ પણ સંખ્યા હોય એમાં જ્યાં એ નજીકની કોઈ પણ ઝીરો વાળી સંખ્યા આવતી હોય એના એ પ્રમાણે ભાગ પાડી દેવા ના. તો કે 69 જે છે એના માટે આપણે 60 પ્લસ 9 કરવા પડે છે, બરાબર. તો 60 કઈ રીતે બને છે, તો 60 કરવા માટે આપણે શું કરવું પડે કે એલ એટલે કે 50 લેવા પડે અને એમાં 10 ઉમેરવા પડે, બરાબર. એલ એટલે 50 પ્લસ 10 કરતા 60 થાય છે, પ્લસ 9 અત્યારે એની બાકી કે પેલા આપણે 60 કરીએ. તો જે 50 પ્લસ 10, તો 50 માટે શું લેવાનું હોય છે, તો કે 50 માટે એલ. હવે આપણે 50 માં 10 ને શું કરવાના છે, ઉમેરવાના છે, બરાબર, પ્લસ કરવાના છે. તો પ્લસ ક્યારે થાય, આપણે નિયમ મુજબ આપણે જોઈ ગયા કે જ્યારે કોઈ પણ નાની સંખ્યા મોટી સંખ્યાની, જ્યારે કોઈ પણ નિશાની, જ્યારે કોઈ પણ નાની નિશાની મોટી સંખ્યાની જમણી બાજુએ મૂકવામાં આવે તો એ પ્લસ થાય છે. જો ડાબી બાજુએ લખો તો શું થાય છે, માઇનસ થાય છે. તો આપણે અહીંયા 10 ને શું કરવાના છે, પ્લસ કરવાના છે. તો 10 એટલે શું, તો કે x. તો x ને આપણે એ ની કઈ બાજુએ લખીશું, આપણે ઉમેરવાના છે એટલે જમણી બાજુએ લખવા પડશે. જમણી બાજુએ કઈ બાજુ, આ બાજુએ લખવા પડશે, બરાબર. તો આ શું થઈ ગયા, એ x એટલે 60 થઈ ગયા, એ એટલે 50 અને x એટલે 10, અને x જે છે એ જમણી બાજુએ છે માટે l + x બરાબર શું થાય છે, તો 60 થઈ ગયા. હવે 9, તો કે 9 માટે શું કરવાનું, તો કે 9 એટલે શું થાય છે, તો કે 9 ની કિંમત શું, તો કે I x x એટલે 10, બરાબર. x એટલે 10 એ આપણે જાણીએ છીએ, પણ 9 ક્યારે બને, તો કે 10 માંથી 1 ને બાદ કરીએ, 10 માંથી 1 ને બાદ કરીએ તો 9 બને છે. તો x x માંથી આપણે 1 1 એટલે I, અને I ને આપણે ડાબી બાજુએ લખેલો છે એટલે શું થશે, બાદ થશે. જો જમણી બાજુએ લખો તો એ ઉમેરાય છે, પણ I ને આપણે બાદ કરવાનો છે માટે ક્યારે લખો, x ની ડાબી બાજુએ, બરાબર. તો આ 9 થઈ ગયા. હવે આપણી સંખ્યા બની ગઈ છે L x I x, બરાબર છે. આ 69 જે છે એ અહીંયા રોમન અંક મુજબ આ રીતે લખાય છે, L x I x. તો આ પ્રમાણે નિયમો નો ઉપયોગ કરતો જવાનો છે. ત્યાર પછી છે 98. તો 98 કઈ રીતે બને છે, તો કે 90 પ્લસ 8 કરતા 98 બને છે. હવે એમાં આપણે 90 કરીએ, 90 કરવા માટે શું કરવું પડે, તો કે 90 કરવા માટે 100 એટલે, તો કે 100 માંથી આપણે 10 બાદ કરીએ, 100 માંથી 10 બાદ કરીએ તો 90 થઈ જાય છે. તો 100 માટે 100 માટે શું નિશાની છે, તો કે 100 માઇનસ 10 8 ને 9 માટે અત્યારે. તો 100 માટેની નિશાની શું છે, તો કે સી. 100 માટેની નિશાની રોમન અંકમાં સી છે. એમાંથી 10 ને આપણે બાદ કરવાના છે, 10 એટલે x. તો x ને આપણે બાદ કરવાના છે, તો આપણે c ની કઈ બાજુએ લખશું, જમણી બાજુએ કે ડાબી બાજુએ. હવે આપણે ત્યાં બાદ કરવાના હોય તો ક્યાં લખવાના છે, ડાબી બાજુએ. અહીંયા આપણે આગળ જોયું કે ઉમેરવાના હતા તો ક્યાં લખ્યા, જમણી બાજુએ. હવે બાદ કરવાના છે તો x ને ક્યાં લખીશું, ડાબી બાજુએ. હવે આ થઈ ગયું છે xc, xc એટલે 90 પ્લસ 8. 8 કઈ રીતે થાય છે, તો કે 8 માટે તો કે 5, 5 માં 3 ઉમેરવા પડે, તો 5 માટેની નિશાની શું છે, તો કે v i i i, બરાબર. i એટલે 1, i એટલે 1, i એટલે 1, અને v v એટલે શું, તો કે 5, અને 3 વાર i એટલે 3, તો 5 ને ટોટલ 3 કેટલા થાય છે, 8 થાય છે. તો 8 થઈ ગયા છે. હવે બે ને કરી લઈએ, ભેગું x c v i i i, આ સંખ્યા કઈ છે, તો કે રોમન અંકમાં બને છે 98, x c v i i i. ત્યાર પછી છે 73. તો 73 એટલે 70 પ્લસ 3 કરવા પડે. હવે 70 કરવા માટે શેની જરૂર પડે, તો 70 જે છે 50 ની નજીક માં આવે છે, તો એ 70 કરવા માટે આપણે એ 50 માં 20 ઉમેરવા પડે છે, 3 એમનું રાખીએ. તો 50 માટે શું નિશાની છે,
20 કરવા માટે શું કરવું પડે તો 20 કરવા માટે ડબલ x બે વાર x લેવા પડે છે તો હવે આપણે અહીંયા ડબલ x એ ક્યાં લખો બે વાર x લેવાના છે એ ક્યાં લખવા l ની જમણી બાજુએ કે l ની ડાબી બાજુએ હવે આપણે અહીંયા 20 ને ઉમેરવાના છે તો ઉમેરવાના છે તો જમણી બાજુ લખવા પડશે x x એટલે આ બની ગયા 70 પછી આપણે જરૂર છે 3 તો 3 માટેની નિશાની શું શું છે ત્રિકોણ i 3 વાર i i i આ એક વાર આઈ બે વાર આઈ ત્રણ વાર આઈ આ થઈ ગયા 70 અને આ થઈ ગયા 3 હવે એ બે નો હવે પ્લસ કરી લઈએ l x x ત્રિકોણ i તો આ સંખ્યા બની ગઈ રોમન નંબરમાં 73 તો આ રીતે તમારે પણ ત્યાં નિયમોનો ઉપયોગ કરીને સંખ્યાઓને રોમન નંબરમાં ફેરવવાના છે આ હિસાબો તમારે તમારી બુકમાં નોટ ડાઉન કરી લેવાના છે થેન્ક યુ